નમસ્કાર દર્શક મિત્રો, એક્ઝોટિક વેબ મીડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા ફેસબુક લાઈવ કાર્યક્રમમાં અમારી સાથે આજે ઉપસ્થિત છે ડોક્ટર દીપકભાઈ રાજગુરુ. દીપકભાઈ, આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને સાથે છે ડોક્ટર પ્રણવભાઈ ઠાકર. પ્રણવભાઈ, આપનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું. જી, દીપકભાઈ અને પ્રણવભાઈ એક સુંદર મજાનો કાર્યક્રમ લઈને આવી રહ્યા છે, જેનું નામ છે જીતી લો ગુજરાત 2018. તો આપણે એના વિશે આજે જાણીશું કે આ શું છે અને કેવી રીતે લોકો આમાં પાર્ટિસિપેટ થઈ શકે છે, શું ઇવેન્ટ્સ છે એ વિશે આપણે જાણીશું. અને આ કાર્યક્રમના પ્રાયોજક છે સુમૂલ. તો સૌથી પહેલા તો હું દીપકભાઈને પૂછીશ કે દીપકભાઈ, આ કાર્યક્રમ કરવાનો જે જીતી લો ગુજરાત, આપણે ટાઇટલ તો ખૂબ સરસ આપ્યું છે આપણા ગુજરાત માટે છે. અને ગુજરાતની ટેલેન્ટ જ્યારે આપણે આપણા ગુજરાતમાં જ બતાવીએ છીએ ત્યારે ખૂબ ગર્વની વાત થતી હોય છે. તો આપને આ વિચાર કેવી રીતે આવ્યો એના વિશે આપણે પહેલા વાત કરીશું. બહુ સારો સવાલ પૂછ્યો યાપનીબેન તમે. ખરેખર તો છે ને, ઘણા સમયથી એક વિચાર આવતો હતો, કારણ કે હું શિક્ષણ ક્ષેત્રમાં ઘણા 27 વર્ષથી કામ કરી રહ્યો છું. તો ઘણા બધા વાલીઓ સાથે, મા બાપ સાથે જોડાયેલો છું, ગ્રાન્ડ પેરેન્ટ સાથે છે અને લાઈવ સ્ટુડન્ટ્સ. દરરોજ જે ઘરની વાતો છે ને તેને સાંભળીને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક લોકો મૂંઝાય છે. પોતાની પ્રસ્તુતિ, પોતાની વાત ક્યાં કરવી, કેવી રીતે કરવી એ નક્કી નથી કરી શકાતું. અત્યારે આ તમે જોવો તો મલ્ટીમીડિયા અને બધા કાર્યક્રમો આવવા માંડ્યા ત્યારથી લોકોને એમ થાય છે કે મારે મારી વાત ક્યાંક કરવી છે, તો એના માટે હું ક્યાં જઈને કહું, કોને કહું. એના માટે અમે એક સરસ મજાનું પ્લેટફોર્મ ઉભું કર્યું, જીતી લો ગુજરાત, જ્યાં પોતે પોતાની અભિવ્યક્તિ કરી શકે, દરેક વ્યક્તિને ચાન્સ મળે. એટલે અમે લોકોએ કોઈ એજ બાર નથી રાખ્યો. કોઈ પણ બાળક છે, સ્ત્રી છે, પુરુષ છે, વૃદ્ધ છે, કોઈ પણ ઉંમરના લોકો જેની પાસે કંઈક કહેવાની તાકાત છે, કંઈક કરવાની તાકાત છે, એને અમે આ એક પ્લેટફોર્મ પૂરું પાડીશું અને સમગ્ર ગુજરાતમાંથી કોઈ પણ વ્યક્તિ એમાં ભાગ લઈ શકે છે. હજી ભાગ તો લઈ શકે છે, પણ આપણે પર્ટિક્યુલરલી જે પણ લોકો જોડાવા માંગે છે અને ઓડિશન્સ જે થવા જઈ રહ્યા છે, તો આપણી કઈ કઈ એવી ખાસ વાતો છે કે જેવી રીતે મને ખ્યાલ છે ત્યાં સુધી મેં જોયું છે કે ડાન્સિંગ, એક્ટિંગ માં આપણું સુરત ખૂબ જ આગળ છે. તો તમે એવી કયો કયો પાર્ટ લીધો છે કે જેમાં લોકો પાર્ટિસિપેટ કરી શકે? ખાસ કરીને આજના બાળકોમાં છે ને ડાન્સનો બહુ મોટો ક્રેઝ છે. અને નેશનલ ટીવી ચેનલ્સ ઉપરના પ્રોગ્રામો જોવે ત્યારે એમ થાય કે મારે પણ આમાં જવું છે, પણ એની પણ લિમિટેશન્સ હોય છે. દરેક બાળક ત્યાં સુધી કદાચ ના પહોંચી શકે, તો એના માટે અમે નક્કી કર્યું કે ભાઈ ગુજરાતના બાળકો ગુજરાતમાં એક પ્લેટફોર્મ ઉપર ભેગા થાય, મા બાપ પણ એની સાથે પાર્ટિસિપેટ કરી શકે. એટલે ડાન્સ કરતા હોય, કોઈ ગાતા હોય, કોઈને એક્ટિંગ આવડતી હોય, કે કોઈ સરસ મજાના યોગા કરતા હોય, કોઈ જિમ્નેશિયમ માં આગળ આવતું હોય, કે બીજી કોઈ પણ ટેલેન્ટ હોય, કોઈનું આર્ટ સારું હોય, તો મોનોલોગ છે કે કોઈ પણ કળાને તમે આ પ્લેટફોર્મ પર લાવી શકો છો. એટલા માટે એવું નક્કી કર્યું છે કે કોઈ પણ વ્યક્તિ આમાં જોડાય અને પોતાનું ટેલેન્ટ બતાવે. જી, ખૂબ જ સરસ વાત કરી દીપકભાઈ આપે. અને આપણે વાત કરીશું હવે પ્રણવભાઈ સાથે. પ્રણવભાઈ, તમે પણ આમાં જોડાયા છો, તમે એક ડોક્ટર છો, સારા સ્પેશિયાલિસ્ટ ડોક્ટર્સ છો, તો તમને પણ આ વિચાર કેવી રીતે આવ્યો અને આમની સાથે જોડાવાનું મન કેવી રીતે થયું એ વિશે વાત કરવા. યામિનીબેન, આમ સાચું કહું તો હું તબીબી જગતમાં ઘણા વર્ષોથી સંકળાયેલો છું. દીપકભાઈ સાથે મારો પરિચય છેલ્લા એક વર્ષથી છે અને અમે બે ઘણી બધી વાર સાથે બેસીએ ત્યારે કંઈક ને કંઈક નવું કરવાનો વિચાર આવતો અને ચર્ચા કરતા, એમાંથી આ વિચાર એક પ્રગટ થયો કે ભાઈ આપણે ગુજરાતમાં આ પ્રકારની એક સ્પર્ધા યોજીએ અને ખાસ કરીને આપણે સુરતમાં યોજીએ. કારણ કે સુરતમાં ઇન્ડિવિડ્યુઅલ ટેલેન્ટ્સને તો ઘણું બધું પ્રોત્સાહન મળે જ છે, સિંગિંગ હોય, ડાન્સિંગ હોય કે બીજી કોઈ પણ હોય, પણ મલ્ટી ટેલેન્ટેડ આવો શો આટલા લેવલનો અને ક્વોલિટીનો એ શો આપણે જોયો નથી અથવા માણ્યો નથી. તો આપણે એવો શો આપણે એકવાર ગુજરાતની જનતાને સુરતના આંગણે આપીએ તો આપણને બેને એમ થશે કે ચાલો આપણે કંઈક ગુજરાત માટે અથવા સુરતની જનતા માટે આપણે કંઈક યોગદાન આપ્યું. અને આ ફણગો ફૂટ્યો અને એમાંથી આ વિચાર પુખ્ત થયો અને અમે વિચાર કર્યો કે પાન ગુજરાત એટલે આખા ગુજરાત માટે એક સ્પર્ધા યોજીએ, જેમાં કોઈ પણ પ્રકારની, જેમ દીપકભાઈએ કીધું કે કોઈ પણ પ્રકારની કળા આપમાં હોય, કોઈ પણ વિશિષ્ટ પ્રતિભા આપની પાસે હોય તો આપ આ પ્લેટફોર્મ પર આવી અને બતાવી શકો અને એના માટે આપ આપની રીતે આગળ પણ વધી શકો. જી, ખૂબ જ સરસ. હવે આપણે વાત કરીશું ઓડિશન વિશેની, કે આ જે ટેલેન્ટ છે, જેની પાસે ટેલેન્ટ છે અને તેમને ઓડિશન આપવું છે, તો આપણે એ વિશે આજે માહિતી આપીશું આપણા દર્શક મિત્રોને કે ઓડિશન આપવા માટે આપ કયા કયા સિટીમાં કેવી રીતે ઓડિશન થઈ રહ્યા છે તે વિશે જણાવો.
અમે આના માટે જુદા જુદા શહેરોમાં ઓડિશનનું જુદી જુદી તારીખોએ આયોજન કરેલું છે. ગુજરાતના લગભગ મોટા શહેરો જેટલા પણ છે તમામમાં અમે ઓડિશનનો કાર્યક્રમ રાખ્યો છે. જેમ કે વડોદરા છે તો 30 સપ્ટેમ્બરે રાખ્યું છે, અમદાવાદ, ભાવનગર, રાજકોટ અને ભુજ 7 ઓક્ટોબર છે, સુરત તથા આણંદ 14 ઓક્ટોબર છે. અને આ સિવાય પણ અમને જો કોઈ જિલ્લામાંથી 100 કરતા વધારે રજીસ્ટ્રેશન સાંપડશે તો અમે જિલ્લામાં જઈને જ ત્યાં પાર્ટિસિપન્ટનો ઉત્સાહ વધારવા માટે ત્યાં જ ઓડિશનનું પણ આયોજન કરીશું. જી, સુરત ખાતે આપણે વાત કરીએ તો સુરત ખાતે ક્યાં ઓડિશન થવાનું છે અને એની રજીસ્ટ્રેશન માટેની છેલ્લી તારીખ કઈ હોઈ શકે? સુરતનું ઓડિશનનું વેન્યુ આપણે સીકે પીઠાવાલામાં અત્યારે રાખ્યું છે. જો કદાચ રજીસ્ટ્રેશનની સંખ્યા પર પણ એ થોડુંક નિર્ભર છે. અને આ ઓડિશન માટેની તારીખ અને છેલ્લી તારીખ આપણી 27 સપ્ટેમ્બર છે. આપ સૌને નમ્ર વિનંતી કે 27 સપ્ટેમ્બર પહેલા જ આપ રજીસ્ટ્રેશન કરાવી, તો જેથી કરીને વેન્યુ પર એટલે કે ઓડિશનના વેન્યુ પર આપણે વ્યવસ્થા સારી રીતે કરી શકીએ અને બધાને આપણે સમયસર બોલાવી શકીએ જેથી કરીને કોઈનો સમય પણ બગડે નહીં. જી, હવે આપ ઓડિશન જે આપણે થવા જઈ રહ્યા છે તો તેમાં આપણે એક્ટિંગ, ડાન્સિંગ કે જે પણ બીજી કોઈ પણ ટેલેન્ટ જેમની પાસે છે તો એ લોકો એક જ દિવસની અંદર બધાએ જ ઓડિશન આપવાનું રહેશે? પાછો એક રજીસ્ટ્રેશન અમારી પાસે કેટલા આવે છે એના પ્રમાણે અમે એને ડિવાઇડ કરવાના છીએ અને જે સમયમાં જેટલા ઓડિશન્સ લઈ શકાય એ પ્રમાણે સ્લોટ ભાગ કરી અને એમને મેસેજ આપીશું કે તમે આ સમયથી આ સમયમાં જાઓ, જેથી કરીને એ લોકોએ પણ સ્થળ પર બેસી રહેવું પડે નહીં. અને અમે એક સાથે કદાચ જરૂર પડે તો બે સ્ટેજ અથવા બે વેન્યુ પણ એવી રીતે પ્લાન કરીશું કે જેથી કરીને બધા જ જણાને આપણે એમની સમય અનુકૂળતાને ધ્યાનમાં લઈ અને સમાવી શકીએ. ખૂબ જ સરસ. તો આપણી સુરતની ઓડિશનની આપણે વાત એટલા માટે કરી કે આપણે આ કાર્યક્રમ સુરતની અંદર કરી રહ્યા છે. કાર્યક્રમ તો આખો જે ઓડિશનનો જે તમારો છે એ આખા ગુજરાતમાં થવા જઈ રહ્યો છે, એટલે વધુ માહિતી આપણે દર્શક મિત્રોને આપીશું કે જે વેબસાઇટ્સ છે કે જે રજીસ્ટ્રેશન માટેના નંબર્સ છે જે આપણે આ વિડીયોની સાથે પ્રોવાઈડ કરીશું દરેક વ્યક્તિને કે જેમાંથી એ માહિતી લઈ શકશે. અને આજે જ્યારે આ કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છે ત્યારે ઓડિશન્સ જે સુરતના છે એની આપણી પાસે અત્યારે કોઈ એવી માહિતી આપણી પાસે છે નહીં, પણ નેક્સ્ટ જ્યારે આપણો કાર્યક્રમ થશે આપણે આ થોડા દિવસ રહીને પાછો એક કાર્યક્રમ કરીશું કે જેમાં આપણે માહિતી આપીશું કે સુરતમાંથી આટલા લોકો ઓડિશન કરી રહ્યા છે કે બરોડામાંથી આટલા લોકો કરી રહ્યા છે અને એના પછીની જે પ્રક્રિયા છે કે સેમિફાઇનલ આપણું ક્યાં થશે, ફાઇનલ કોમ્પિટિશન ક્યાં થશે એના વિશે આપણે વાત કરીશું. અને આપણે જે ખૂબ સરસ એક આકર્ષણ રાખ્યું છે કે જે પણ લોકો આમાં ઓડિશન્સ આપે છે ફાઇનલ સુધી પહોંચે છે તો એ લોકોને જે આપવાના છે એ વિશે અમારા દર્શકોને જણાવો. ખૂબ સારી વાત કરી યામિનીબેન. અમે પાર્ટિસિપન્ટ્સને એટલે કે પ્રતિસ્પર્ધીઓને પ્રોત્સાહન આપવા માટે 1,00,000 રૂપિયા સુધીના કેશ પ્રાઇઝિસ રાખ્યા છે. આ સિવાય ઓડિશન્સમાં સેમિફાઇનલ અને ફાઇનલમાં આવનાર દરેક પ્રતિસ્પર્ધીને અમે સર્ટિફિકેટ પણ આપવાના છીએ. અને પહેલા જે 1,000 રજીસ્ટ્રેશન થવાના છે એ 1,000 રજીસ્ટ્રેશન જે પણ કરાવશે પ્રથમ 1,000 રજીસ્ટ્રેશનને એમને અમે એક આકર્ષક ગિફ્ટ વાઉચર પણ આપવાના છીએ કે જેથી કરીને એ લોકો આ વાઉચર્સનો સારી રીતે ઉપયોગ કરી શકે અને એ એમને કામ પણ લાગી શકે. ખૂબ જ સરસ. તો આપણે વધુ માહિતી સાથે પાછા મળીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.